હવે વોટ એલ્સ કુડ સી શી ફ્રોમ ધેર. હવે બીજું એ તેજસ્વીની ક્યાં છે તો કે ઉપર છે અને ઉપરથી એ નીચે જોઈ છે તો એને બીજું શું શું દેખાય છે તે આપણે ઇમેજિન કરવાની છે કે કદાચ આપણે પણ ઉપર હોય અને જ્યારે આપણે નીચે જોઈએ ત્યારે આપણને શું શું દેખાઈ શકે. તો એવું લખી શકીએ કે સી સો પ્લેઇંગ ચિલ્ડ્રન, બરાબર ને, સી સો પ્લેઇંગ ચિલ્ડ્રન, બાળકોને રમતા બાળકોને જોઈ શકે, બરાબર. ત્યાર પછી બીજું શું જોઈ શકે તો કે સી સો મેની બર્ડ્સ એન્ડ એનિમલ્સ, બરાબર ને, આપણે નીચે જોઈએ ત્યારે આપણને પશુ પક્ષીઓ પણ દેખાય ને. અને સી સો મેન એન્ડ વુમેન વોકિંગ ઓન ધ રોડ, બરાબર. આપણે ઉપર હોય તો રોડ પર આવતા જતા માણસો બી આપણે જોઈ શકીએ. તો એ બીજું શું જોઈ શકે તો કે સી સો પ્લેઇંગ ચિલ્ડ્રન, એ જ બાળકોને રમતા બાળકોને જોયા હશે. સી સો મેની બર્ડ્સ એન્ડ એનિમલ્સ, એને પશુ પક્ષીઓને જોયા હશે. કાં તો સી સો મેન એન્ડ વુમેન વોકિંગ ઓન ધ રોડ, અને છે ને તે પુરુષો અને સ્ત્રીઓ રોડ ઉપર ચાલે છે તે બી એને જોયું હશે. હવે આપણે જોઈએ સ્માઇલ ઇન ધ મિરર પાર્ટ 2, બરાબર. નાવ સી વોઝ ઓવર ધ ફાર્મ્સ એન્ડ ફિલ્ડ્સ. અત્યારે હવે ક્યાં છે તો એમ કે ઓવર ધ ફાર્મ્સ એન્ડ ફિલ્ડ્સ, ખેતરોની ઉપર છે. ગ્રીન ફિલ્ડ્સ, લીલાછમ ખેતરો. સી વોઝ એન્જોઈંગ ધ બ્યુટિફુલ વ્યૂ, દ્રશ્ય જોઈને ખૂબ ખુશ થાય છે. એન્ડ ધેન સી નોટિસ અ ફ્લોક ઓફ બર્ડ્સ ઓન હર વે. અહીંયા આપેલું છે ફ્લોક ઓફ બર્ડ્સ. ફ્લોક ઓફ બર્ડ્સ એટલે શું? પક્ષીઓનું ઝુંડ, પક્ષીઓનું ટોળું. પછી એ શું નોટિસ કરે છે તો કે મારા તરફ ઓન હર વે એટલે કે મારા તરફ પક્ષીઓનું ટોળું આવી રહ્યું છે. સી અપ્લાઇડ ધ બ્રેક્સ એટલે એ શું કરે છે તો કે બ્રેક મારે છે. ધ ફેન સ્ટોપ, એના કારણે શું થાય છે તો કે પંખો એમ કે બંધ થઈ જાય છે. એન્ડ ધ બાઇક સ્ટાર્ટેડ કમિંગ ડાઉન એટલે બાઇક શું થાય છે તો કે નીચે આવવા માંડે છે. તેજસ્વીની ક્લોઝ હર આઈઝ, તેજસ્વીની આંખ બંધ કરી દે છે કારણ કે બહુ જોરમાં બાઇક નીચે આવે એટલે આપણે પણ આપણી આંખ બંધ કરી દઈએ ને તેવી રીતે તેજસ્વીની પણ આંખ બંધ કરી દે છે. એન્ડ હેલ્ડ હેન્ડલ ટાઇટલી, એકદમ જોરથી હેન્ડલ પકડી લે છે. બટ વિધિન અ સેકન્ડ ધડમ, બરાબર, થોડીક જ સેકન્ડમાં એ નીચે આવી જાય છે. સી ક્રાઇડ આઉટ ઓ મા એમ કરીને. સી ઓપન હર આઈઝ, એની આંખ ખોલે છે. ઓ માય ગોડ ઇટ વોઝ અ ડ્રીમ. એ શું હતું તો કે સપનું હતું. સી ગોટ અપ એન્ડ વોશ હર ફેસ, એ જલ્દી ઊભી થઈ જાય છે અને એનું મોઢું ધોય છે. એન્ડ લુકડ ઇન ધ મિરર, અને મિરર એટલે શું તો કે અરીસાની સામે જોઈ છે. ઇટ વોઝ અ ડ્રીમ ધીસ ટાઈમ. શું કહે છે તો કે આ તો ખરેખર સપનું હતું. બટ ઇટ વિલ નોટ બી અ ડ્રીમ ફોર એવર. આ ભલે સપનું હતું પણ આ સપનું એ સપનું તરીકે રહેશે નહીં. કેમ તો કે સી પ્રોમિસ્ડ હર સેલ્ફ, એ પોતાની જાતને પ્રોમિસ કરે છે. આઈ વિલ મેક અ બાઇક, હું પણ આવી બાઇક બનાવીશ લાઈક ધીસ, આના જેવી જ. એન્ડ ફ્લાય ઓવર માય વિલેજ, અને આખા ગામમાં હું ફરીશ. સી સ્માઇલ એટ હર સેલ્ફ ઇન ધ મિરર, અને આ રીતે એ મિરર તરફ જોતા સ્માઇલ કરે છે. બાળકો, તમને પણ આવું કોઈ સપનું આવે તો એ સપનું સાકાર કરવાનો પ્રયત્ન જરૂર કરવાનો. થેન્ક યુ. હાય ફ્રેન્ડ્સ, આપણે જે તેજસ્વીનીવાળું લેસન જોયું ને સ્માઇલ ઇન ધ મિરર, તેમના શબ્દાર્થ છે, બરાબર, મિનિંગ્સ છે. તે મિનિંગ્સ હું તમને સમજાવું છું. ગિફ્ટ એટલે ભેટ. યુનિક એટલે અજોડ, કે જેની કોઈ બીજી જોર નથી એવું, યુનિક. અહીંયા શું બોલાય છે તે રિયર વ્યૂ મિરર. આનું પ્રોનાઉન્સિએશન શું થશે? રિયર વ્યૂ મિરર. એનો મિનિંગ શું થાય છે કે પાછળની વસ્તુઓ જોવા માટેનો અરીસો. જે આપણે ખબર બાઇકમાં આપણે ચલાવતા હોય ને આપણે પાછળનો અરીસામાંથી પાછળની વસ્તુઓ દેખાય, બરાબર ને, તે પાછળની વસ્તુઓ જોવા માટેનો અરીસો એટલે રિયર વ્યૂ મિરર. રિયર એટલે પાછળનું. યલ્ડ એટલે બૂમ પાડવી. વિશલ એટલે સિસોટી. થ્રિલ્ડ રોમાંચિત કરી દેવું, બરાબર ને, થ્રિલ અનુભવે ને આપણે. મિરેકલ એટલે ચમત્કાર. લો એન્ડ બિહોલ્ડ એક ઇડિયમ્સ છે, બરાબર. ઇડિયમ્સ એટલે શું તો કે રૂઢિપ્રયોગ છે. કોઈ આશ્ચર્ય પ્રમાણે તે વસ્તુઓ પ્રત્યે ધ્યાન ખેંચવા માટે વપરાય છે. રફ પાથ એટલે ઉબર ખાબરવાળો રસ્તો. અપ્લાઇડ બ્રેક્સ એટલે કે બ્રેક મારી, બરાબર. તો આ છે સ્માઇલ ઇન ધ મિરરના મિનિંગ્સ, જે તમારે હોમવર્કમાં
5 ટાઈમ્સ લખીને લર્ન કરવાના છે. થેન્ક યુ.